ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો। ભાઈ બહેનના પવિત્ર પર્વ રક્ષાબંધનની ઠેર ઠેર અનોખી રીતે ઉજવણી થઈ રહી છે। ત્યારે સુરતના સરથાણા વિસ્તારમાં માતા પિતા અને ભાઈઓ વિહોણી બહેનોએ રક્ષાબંધનની ઉજવણી કરી હતી। લાઇફલાઇન યુનાઇટેડ ફાઉન્ડેશન દ્વારા સગાઈ અને લગ્ન કરાવવામાં આવી રહ્યા છે। છેલ્લા 5 વર્ષથી અનોખી સિસ્ટમથી આ કાર્ય સફળતાપૂર્વક કરવામાં આવે છે। ત્યારે દર વર્ષની જેમ આ વખતે પણ રક્ષાબંધનની પૂર્વ સંધ્યાએ સમગ્ર ગુજરાતમાંથી 400થી વધુ બહેનો રાખડી બાંધવા માટે આવી હતી। રક્ષાબંધનની સાથે સાથે ગરબાના તાલે સૌ કોઈ ઝૂમ્યા હતા અને નવા વિચારોની આપ-લે કરી હતી। લાઇફ યુનાઇટેડ ફાઉન્ડેશન નારિયાએ કહ્યું કે આ સંસ્થા દ્વારા અનોખી રીતે છેલ્લા 5 વર્ષથી દીકરી દત્તક યોજના ચલાવવામાં આવી રહી છે। જે આપનું નામ? નીતા નારિયા, લાઇફલાઇન ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ પણ આજથી ડૉક્ટર નીતા નારિયા કે જે આખા ગુજરાતની દીકરીઓ અને આખા ગુજરાતના દીકરાઓએ જે મા તરીકેની જે જવાબદારી અમારા પર રાખી હતી અને જવાબદારીને બહુ સારી રીતે પરિપૂર્ણ કરી શક્યા। એ દીકરા દીકરીઓના જે પ્રશ્ન છે એ પ્રશ્નોનો હલ લાવી ચૂક્યા અને આવનારા સમાજને જે કંઈ છે એ નિરોગી સમાજ તરીકે એક અર્પણ કરવું છે એવું કંઈક સમાજની અંદર સોલ્યુશન લાવ્યા। ત્યારે આજે ડૉક્ટર નીતા નારિયા તરીકેની આ પદવી ધારણ કરી અને આજથી ડૉક્ટર નીતા નારિયા લાઇફલાઇન ચેરિટેબલ ટ્રસ્ટ ઉપપ્રમુખ। તમારી સંસ્થા દ્વારા કેવી કામગીરી કરવામાં આવે છે? આવનારા સમયમાં તમારું કેવું આયોજન? લાઇફલાઇન ચેરિટેબલ ટ્રસ્ટની છેલ્લા 5 વર્ષથી જે કામગીરી ચાલી રહી છે, દીકરી દત્તક યોજના એટલે કે 18 વર્ષથી લઈને 55 વર્ષ સુધીની કોઈ પણ સમાજની દીકરી હોય, એ અમીર સમાજની હોય, ગરીબ સમાજની હોય, મધ્યમ વર્ગના સમાજની હોય, 18 વર્ષથી લગ્ન લાયક હોય, પહેલી વાર હોય, બીજી વાર હોય, કોઈ દીકરી સંતાન સાથે હોય, કોઈ દીકરી સંતાન વગર હોય અથવા તો કોઈ દીકરીને સમાજની અંદર કોઈ પ્રશ્ન બન્યા હોય, તો આવી તમામ પ્રકારની દીકરીઓને દત્તક લેવામાં આવે છે સગાઈ સંબંધ અને લગ્ન પેટે જ। પણ સમાજની અંદર જે પરંપરા ચાલી આવતી હતી આજથી 50 વર્ષ કે જ્યારથી સંસાર ચાલુ થયો ત્યારથી જે પરંપરાની અંદર થોડો ઘણો ફેરફાર લાવ્યા છે કે આજથી 20-25 વર્ષથી સમાજની અંદર જે છૂટાછેડાનું પ્રમાણ ખૂબ વધી રહ્યું છે। એટલે કે દીકરા દીકરીઓ છૂટાછેડાને લઈ અને એટલો બધો રાક્ષસ આપણા ઉપર તાંડવ કરી રહ્યો છે કે આવનારા સમયની અંદર આપણા દીકરા દીકરીઓને બચાવવા ખૂબ અઘરા થઈ પડ્યા છે। તો સમાજની અંદર છૂટાછેડા ન થાય એ માટેનું આ એક અભિયાન છે કે દીકરીઓને દત્તક લઈ અને સામે એવા પાત્ર સાથે એમનું સેટિંગ કરી આપીએ કે જે દીકરાઓની તમામ પ્રકારનું ચેકિંગ અહીંયા થયેલું હોય, એમની મિલકતનું ચેકિંગ થયેલું હોય, એની ડિગ્રીનું ચેકિંગ થયેલું હોય, એના સ્વભાવનું ચેકિંગ થયેલું હોય, એના મેડિકલ રિપોર્ટ કરાવેલા હોય, એ છોકરો વ્યસન કરે છે કે નથી કરતો એ પણ અહીંયા ખબર હોય। ત્યારે આજે સમાજને જે કંઈ પાછળથી પ્રશ્ન આવે છે એટલે કે દીકરા દીકરીઓને 4000 કેસમાં બેઠા પછી એવો ખ્યાલ આવ્યો કે જે દીકરા દીકરીઓને સમાધાનમાં બેસવું પડે છે એ સમાધાનમાં જ ન બેસવું પડે એ માટે સમાજને કંઈક એક સારું સોલ્યુશન આપી શકીએ તો આપણે કંઈક એવો રસ્તો કરીએ અહીંયાથી। તો એ રસ્તા માટેનું આજે કે નવનિર્માણ થયું છે। અહીંયા દીકરીને દત્તક લઈ દત્તક માત્ર ને માત્ર સંબંધ સગાઈને લગ્ન પેટે નથી લેતા, પણ સમાજની અંદર જે છૂટાછેડા થઈ રહ્યા છે એ છૂટાછેડાને અટકાવવા માટે નાબૂદ તો નહીં કરી શકીએ, પણ આપણે કોશિશ એવી કરીએ કે જે સમય જતાં પરિવર્તન લાવવું જરૂરી છે તો એ પરિવર્તન થોડા ઘણા અંશે આવી શકે કે આ દીકરા દીકરીઓના તમામ પ્રકારનું ચેકિંગ થઈ અને પાછળથી જે પ્રશ્ન આવે છે એ પ્રશ્નોનું સોલ્યુશન પહેલાં જ આપીએ તો આ દીકરા દીકરીઓ એક સુરક્ષિત રીતે જિંદગી જીવી શકે। સમાજની અંદર જે બહોળા પ્રમાણની અંદર ખર્ચ થઈ રહ્યો છે એટલે કે લગ્ન જીવનની અંદર કે કોઈ પણ પ્રકારના પ્રસંગો હોય તો આજે 10-10, 15-15 લાખ રૂપિયાના ખર્ચે લગ્ન જીવન થઈ રહ્યા છે અને મા બાપની જે કંઈ કમાણી છે એ પૂરી પ્રસંગોમાં ઢળાઈ રહી છે અને મા બાપ પાસે છેલ્લે કંઈ જ વધતું નથી। તો સમાજની અંદર જે મોટાભાગના પ્રશ્નો પૈસા છે એ પ્રસંગોપાત જઈ રહ્યા છે તો એને બચાવી અને લાઇફલાઇન ચેરિટેબલ ટ્રસ્ટ એક દીકરીના પપ્પા પાસેથી 1 પણ રૂપિયાનો ખર્ચ એટલે કે કંકુની ડાબલી પણ લાવવાની નથી। જે કંઈ છે એ લાઇફલાઇન ચેરિટેબલ ટ્રસ્ટે એક વ્યવસ્થા ગોઠવેલી છે, એ વ્યવસ્થાના ભાગરૂપે અહીંયા બધું થઈ રહ્યું છે। દીકરાને એના ઘરે કંઈ નહીં કરવાનું, દીકરી એના ઘરે કંઈ નહીં કરવાનું અને આવનારા સમયની અંદર પૈસા પણ બચે અને આવનારા દીકરા દીકરીઓ પણ બચી શકે એવું કંઈક આયોજન કર્યું છે। આ આયોજન માત્ર અમારા માટે નથી કે એક કુટુંબની દીકરી, એ સર્વજ્ઞાતિની દીકરીઓ માટે છે કે દીકરીની કોઈ જ્ઞાતિ નથી હોતી। દીકરીનું પાત્ર તો એક પાણીના પ્રવાહી સ્વરૂપ જેવું હોય છે, એને ઘડામાં નાખશો તો એ ઊંડું સ્વરૂપ ધારણ કરશે, છાબડીમાં ઢાળશો તો એ છીછરું સ્વરૂપ ધારણ કરી લેશે। એટલે એ દીકરીને મા બાપ તરીકેની હૂંફ અહીંયા પૂરી પાડીએ છીએ। 5000 દીકરીઓને જે દત્તક લેવાનો ટાર્ગેટ છે એની અંદરથી 500,000 દીકરીઓ એવી હશે કે જેને ભાઈ નહીં હોય, બાપ નહીં હોય, મા બાપ નહીં હોય, સમાજની અંદર કંઈક તલકતી હશે ગુજરાતના ખૂણે બેઠેલી દીકરી, તો એને મા બાપ સ્વરૂપે અહીંયા આગળથી મા બાપ મળી જશે, પરિવાર મળી જશે, બહુ સરસ મજાનો ભાઈ મળી જશે અને આ દીકરીનું જીવન સરસ મજાનું સવરી જશે। અને આજે કંઈ 5000 દીકરીઓને દત્તક લઈએ છીએ એની અંદરથી 5000 પહોંચશું ત્યાં સુધીની અંદર આજે કંઈ અમારું અભિયાન છે એ પણ પૂરેપૂરું સાર્થક થઈ શકશે। આ અભિયાન સાથે જ અમે અહીંયા આગળ લાઇફલાઇન ચેરિટેબલ ટ્રસ્ટની આખી ટીમ ઉતરેલી છે અને સમાજની અંદર કંઈક સારું સોપાન સ્થાપવું છે કે અહીંયાથી જઈએ ત્યારે કંઈક સમાજને કંઈક આપીને જઈએ એવા અભિયાન સાથે આજે કામ કરીએ। થેન્ક યુ।
જેમાં સગાઈ અને સંબંધ કરાવવામાં આવે છે. આજે છૂટાછેડાનો પ્રશ્ન વિકરાળ બન્યો છે ત્યારે લગ્ન અગાઉ જ તમામ પ્રકારનું ચેકિંગ કરવામાં આવે છે. લગ્નમાં આજકાલ લાખો રૂપિયાનો ખોટો ખર્ચ કરવામાં આવે છે તે સંસ્થા દ્વારા બચાવવામાં આવે છે. દીકરીના માતા પિતાને એક પણ રૂપિયો ખર્ચ ન થાય તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. સંસ્થા દ્વારા 5000 દીકરીઓને દત્તક લેવાનો ટાર્ગેટ કરવામાં આવ્યો છે અને તે પ્રકારે કામ કરવામાં આવી રહ્યું છે. નમિતા પાનવાલા સાથે રાષ્ટ્રીય સમાચાર, સુરત.